મિત્રો, આજ આપણે નીમ દ્રાવણ વિશેની મિત્રો વાત કરું તો આજ હા મિત્રો એવી આ કાચી નીંબોળીનું ચટણી કરેલી છે. એવી કાચી દૂધ નીકળતી નીંબોળીની ચટણી છે. આ એનું નીમ દ્રાવણ બનાવવાનું છે. તો મિત્રો, તમે જો આ વેસ્ટ ડિકમ્પોઝરમાં બનાવવાનું છે. તો મિત્રો, આ વેસ્ટ ડિકમ્પોઝર છે, આ નીમ દ્રાવણ 20-30 દિવસમાં તૈયાર થઈ જતો હોય છે. આ ઠંડો પ્રોસેસ મિત્રો કહેવાય. આ ધીમી ગતિએ થતો હોય છે. એટલે આ નીમ દ્રાવણ આપણે કીટક છે જેવા કે સફેદ માખી, બીજી સુસિયા જીવાત, મોલો મચ્છી છે, અને આપણે વાયરસમાં પણ મિત્રો આ નીમ દ્રાવણ કામ કરતા હોય છે. તો દરેક આપણા ગાય આધારે જંતુનાશકોમાં આવા નીમ દ્રાવણનો મિત્રો પંપમાં ઓછામાં ઓછું 500 ml નો મિત્રો ઉપયોગ કરજો. જે આપણા 10 પ્રાણી છે, પછી આપણા અગ્નિઅસ્ત્ર છે, બ્રહ્માસ્ત્ર છે, કે આપણા ગાંગડા એવા મિત્રો કાળા આપણા હોય જે જંતુને મારવાના છે, એની સાથે પણ મિત્રો આ 500 ગ્રામ મિત્રો અવશ્ય નાખો. તો મિત્રો શું છે, મેં તમને કીધું એ બધી જીવે તેને કંટ્રોલ કરવામાં મદદ કરે છે અને એના ઈંડાનો મિત્રો એ નાશ કરતો હોય છે. તો મિત્રો, તમે આવી કાચી લીંબોળીનું અત્યારે ઉપલબ્ધ મળી રહેશે. તો મિત્રો, તમે આ કાચી લીંબોળીની આ દ્રાવણ મિત્રો બનાવી દો. અને મિત્રો, કાચી ન મળે ત્યાર પછી મિત્રો આપણે આ એવી લીંબોળીને પાક્કા લીંબોળીના ઠળિયા આવે એને પણ મિત્રો આપણે બનાવી શકતા હોઈએ છીએ. મિત્રો, આવા અંદરથી મીઠ નીકળતા હોય એનું પણ મિત્રો નીમ દ્રાવણ બનતું હોય છે. તો મિત્રો, આપણે અત્યારે આ કાચી લીંબોળીનું મિત્રો બનાવી તો 500 ગ્રામમાં 1 લિટર વેસ્ટ ડિકમ્પોઝર નાખીને મિત્રો બનાવવાનું, એટલે એ સુપર અને સારું બનશે. અને આવાનું લીંબોળીના મીઠનું બનાવવું હોય તો આવા 250-300 ગ્રામ લીંબોળીના મીઠનો મિત્રો પાવડર કરીને વેસ્ટ ડિકમ્પોઝરમાં મિત્રો નાખો તો પણ 20-30 દિવસમાં મિત્રો એ પણ તૈયાર થઈ જતું હોય છે. આનું પણ બેસ્ટ રિઝલ્ટ મળતું હોય છે. તો તમે એ રીતે પણ જ્યારે કાચી લીંબોળી ઉકળી ગઈ હોય ત્યારે પણ તમે એનો ઉપયોગ કરી શકો છો. અને આવા લીંબોળીનો સંગ્રહ કરીને આપણે ગમે ત્યારે મિત્રો વાપરી શકીએ છીએ. તો મિત્રો, આ ઠંડા પ્રોસેસથી મિત્રો બનતું હોય છે. તો એ આપણે 6 મહિનાથી મિત્રો વર્ષ દિવસ સુધી મિત્રો એ બગડી શકતું નથી. ઠંડી અને સૂકી જગ્યાએ રાખવાનું, સાયડેવાળી જગ્યાએ, અને મિત્રો આવા કેરબામાં ભરી દેવાનું, એટલે વધુ બી મિત્રો ટકતું હોય છે. મિત્રો, હું અત્યારે આ કેરબામાં બનાવવાનો છું નીમ દ્રાવણ વેસ્ટ ડિકમ્પોઝરમાં. આની અંદર વેસ્ટ ડિકમ્પોઝર છે આ ટાઈપનું. તો એનું આજે નીમ દ્રાવણ બનાવશું. અને આ નીમ દ્રાવણ આપણે ગૌકૃપા અમૃતમ બેકરીમાં પણ મિત્રો 1 લિટર માં પ્રમાણે મિત્રો ગૌકૃપામૃતમ અને 500 ગ્રામ કાચી લીંબોળીની ચટણી નાખી પણ મિત્રો બનાવી શકતા હોય છે. એ પણ 20-30 દિવસમાં મિત્રો એ તૈયાર થતો હોય છે. એ પણ રીતે મિત્રો બની શકે. અને મિત્રો, આ નીમ દ્રાવણમાં આપણે એરટાઈટ કરવાની જરૂર નથી. કોઈ પણ આપણું ખુલ્લું વાસણ હોય અને એમાં પણ મિત્રો આવા ગેરબામાં પણ મિત્રો બની શકે છે, તો પણ એમાં પણ મિત્રો બનાવી શકો છો. આમાં કોઈ એર
ढाकन ढाकी देवानी कोई जरूर रहती नहीं थी। जो मित्रों आ खाने लिखा चेनी मोरनी सतने से मां मित्रों आओ अर्क ने कोई जाए से रस ने कोई जाए से आओ दूध ने कोई जाए ना आ मिक्सर में पण मित्रों ग्राइंडर आपले तुम्ही करी सको सो मित्रों हूं आ 15 लीटर वेस्ट डिकम्पोजर में आ मित्रों हाथ हड़ा हाथ लीटर जो आ सटणी से मित्रों ये हूं आमा एड करी ना द्रावण बनावानो सो ने आ केबा में भरवानो सो આવેશ ડિકમ્પોઝન નું દ્રાવણ છે આવો દ્રાવણ પણ ડિકમ્પોઝ બનવા પછી મિત્રો આ કેરબામાં ભરી દેવાનો 15 લિટર વેસ્ટ ડિકમ્પોઝર આ કેરબાની અંદર છે બધું છે ટોટલ અને 7 કિલો જેવી આ લીંબોળી છે આ છે ફ્રી મિત્રો આ ક્યારેક ક્યારેક આપણે હલાવતું રહેવાનું એટલે 20-30 દિવસમાં તૈયાર થઈ જાય છે એટલે આ એક મગમાં આપણે 300-750 મિલી એમ લીટર પ્રમાણે આ નીમ દ્રાવણનો મિત્રો ઉપયોગ કરી શકીએ છીએ મોટાભાગે આપણે 500 એમએલનો ઉપયોગ કરવો જરૂરી છે 500 મિલી પગમાં 15 લીટર આટલી આપણે ઘણું કામ સારી રીતે આપે છે તો મિત્રો આમાં આ દ્રાવણ તૈયાર થઈ જાય પછી 20-30 દિવસની મલકત તૈયાર રહે મિત્રો આપણે આ તમે આપણે 200 લિટર પાણીના બેરલમાં આપણે ઉપયોગ કરવો હોય તો 7-10 કિલો સીધું જ આપણે 200 લિટર પાણીના બેરલમાં નાખી દો અને સીધા પાસે મિત્રો મગ પણ ભરી શકો છો અને એની સાથે મિત્રો આપણે આપણે 10 પ્રણી છે એનો પણ સાથે ઉપયોગ મિત્રો ફ્રીના 2 છંટકાવ કરો એટલે આનું સારું રિઝલ્ટ મળતું હોય છે અને આના બધા એના મિત્રો ટૂંકા ગાળે છંટકાવ કરવા જરૂરી છે એટલે આનું સુપર રિઝલ્ટ મળે છે તો આ દ્રાવણ સાથે આપણે 10 પ્રણી છે બ્રહ્માસ્ત્ર છે અગ્નિઅસ્ત્ર છે એ પણ મિત્રો નાખી અને આનો 500 એમએલનો મિત્રો ઉપયોગ કરી તમે છંટકાવ કરો તો બેસ્ટ રિઝલ્ટ મળે છે જો મિત્રો આ ખાટી સાઇઝ છે એમાં મિત્રો મેં 2 કિલો લીંબુ અને અંદર કોપર પણ નાખેલું છે અને 100 ગ્રામ આની અંદર સોનો પણ મિત્રો નાખેલો છે આ ખાટી સાઇઝમાં તો મિત્રો આ આપણે 1 લિટર પર 1 કપમાં મિત્રો છાંટવાનું જરૂરી છે અને ખાટી સાઇઝ છાંટો તો મિત્રો ગૌમૂત્ર નહીં છાંટવાનું અને ગૌમૂત્ર છાંટો તો ખાટી સાઇઝ નહીં છાંટવાનું બેમાંથી મિત્રો એક જ નો જ ઉપયોગ કરવાનો અને આપણું કોઈ જંતુનાશક બનાવ્યું હોય એ મિત્રો ઉપયોગ કરવાનો આપણે 10 પ્રણી છે 5 પ્રણી છે નિમાસ્ત્ર છે અગ્નિસ્ત્ર છે કે બ્રહ્માસ્ત્ર છે જે કાં હોય એકનો એનો પ્રમાણ મિત્રો જે નોર્મલ હોય એ રીતે વાપરવાનો છે અને પાકના પ્રકાર અને પાકની અવસ્થા પ્રમાણે મિત્રો ઉપયોગ કરજો તો મિત્રો આ સાઇઝનો ફેરબા છે મિત્રો આ મારો એન્જાઇમ છે મિત્રો એમાં એર તરે ભરાણો છે તો મિત્રો એનો એર કાઢવાનો હોય તો તૈયાર કરતો રહેવાનો જો મિત્રો આ 10 પ્રણી મિત્રો મેં એમાં બનાવેલું છે મિત્રો આ 10 પ્રણી છે આ સરે મહિનો થવા આવ્યા છે 15 દિવસમાં તૈયાર થઈ જશે આ 10 પ્રણી મિત્રો આપણે 1 કોકમાં 1 લિટર પ્રમાણે વધે ને વધે 1.5 લિટર મિત્રો વાપરીએ છીએ
terus atas perani sama ini tim terus ek ras di pun mitro arah ke kisi pun thandi suki ana side hoy to je je rakhu zaruri se ne kerba ma pe ak hoy etle ek ras pun mitro a rahi sake se to mitro a dravan mitro varsad ma pani thi mitro basavu zaruri se varsad nu pani એક જ દ્રાવણમાં દાખલ ન થાય મિત્રો ખાસ ધ્યાન આપજો જો મિત્રો આ નીમ દ્રાવણ આપણે ગાળવામાં 30-10 તૈયાર થઈ ગયેલું ફાટું પડતું હોય પડે ગાળવામાં ગાળવું હોય તો મિત્રો ગાળાઈ કે ખાટું પડે તો મિત્રો આપણે શું કરવાનું જે 500 ગ્રામ એક ના પ્રમાણે આ મિત્રો દ્રાવણ એમનામ લઈ લેવાનું અને 200 લિટર બેરલમાં આપણા પંપ બનાવો એ પ્રમાણે જ મિત્રો નાખી દેવાનું એટલે મિત્રો એ ઇઝી પડે ગાળવાનો પ્રશ્ન આપણે રહે નહીં અને આ ઠંડા પ્રોસેસથી થાય એ મિત્રો આપણે 6 મહિનાથી 1 વર્ષ સુધી હોવા પેક કરવા હોય તો આપણે રાખી શકીએ છીએ અને વરસાદના પાણીથી બસાવવું જરૂરી છે અને બીજું આપણે ઉકાળા કરીને મિત્રો કરવી એના 3 મહિનાની વેલિડિટી છે અને આની મિત્રો વેલિડિટી 6 મહિનાની છે પણ આપણે જે ઉકાળા ક્રીમ કરેલું હોય એ 3 મહિને પછી મિત્રો 3-4 મહિના સુધી મિત્રો સારું કામ કરે એટલે એને ટૂંકા ગાળામાં મિત્રો એનો ઉપયોગ કરી નાખવાનો આપણે જે ઉકાળા બનાવી છે એનો તો જો મિત્રો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને મિત્રો જમીનની ફળદ્રુપતા વધુ તો ઉત્પાદન વધુ એ સૂત્ર સાથે રાખીને મિત્રો ગાય આધારિત ખેતી કરશો એટલે મિત્રો ભવિષ્ય આ ખેતી થશે બસ એટલું